આજના વિડીયોની અંદર દોસ્તો આપણે જોરદાર રીતે ભાઈઓ માટેનું સ્ટેટસ એડિટિંગ કરતા શીખવાડવાના છે। જે સોંગ અત્યારે ટ્રેન્ડિંગની અંદર ચાલી રહ્યું છે દોસ્તો, તારા જેવા તો અમારે ચેલા, તો મિત્રો તે સોંગ પર આજના વિડીયોની અંદર આપણે સ્ટેટસ એડિટિંગ કરતા શીખીશું। તો દોસ્તો તમારે પણ તે સોંગ પર સ્ટેટસ એડિટિંગ કરતા શીખવું હોય તો વિડીયોને થોડો પણ સ્કીપ કરતા નહીં, અને ચેનલ પર પહેલી વખત આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને ટેલિગ્રામ ગ્રુપને હજુ સુધી જોઈન ના કર્યું તો ટેલિગ્રામ ગ્રુપની લિંક મળી જશે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમને બીટમાર્ક અને ઇફેક્ટની લિંક મળી જશે। તો મિત્રો ટેલિગ્રામ ગ્રુપને જોઈન કરવાનું ભૂલતા નહીં, અને ડિસ્ક્રિપ્શનમાં પણ મિત્રો તમને મળી જશે બીટમાર્ક અને ઇફેક્ટની લિંક કઈ રીતે લાઇટ પર્સનની અંદર એડ કરો તો બધું વિડીયોની અંદર બતાવીશું। તો વિડીયોને સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જોતા રહેજો। તો સૌપ્રથમ ડેમો વિડીયો જોઈ લો, ત્યારબાદ આપણે વિડીયો એડિટિંગ ચાલુ કરીએ દોસ્તો। સ્ટેટસ બનાવવા માટે ડિસ્ક્રિપ્શનમાં જે તમને ફૂલ પ્રોજેક્ટની લિંક મળી જશે તેના પર ક્લિક કરી દેવાનું રહેશે। તો અહીંથી આપણે તેના પર ક્લિક કર્યું છે દોસ્તો, તો અહીંથી નેટ બંધ હતું તો અહીંથી ચાલુ કરી લીધું છે દોસ્તો। તો અહીંથી તેના પર ક્લિક કરશો, ત્યારબાદ દોસ્તો તમારી સામે કંઈક આપણે વેબસાઇટની અંદર ઓપન થઈ જાય, ત્યારબાદ દોસ્તો તમારે અહીંયાથી ચોકડીનો આઇકન જોવા મળી જશે। તો અહીં જે ચોકડીનો આઇકન જોવા મળે છે તેના પર ક્લિક કરી તમારે એડને સ્કીપ કરી નાખજો। ત્યારબાદ દોસ્તો થોડું નીચે આવશો, ત્યારબાદ દોસ્તો અહીંયાથી 15 જે સેકન્ડ જેવા જોવા મળી જશે। તો અહીંયાથી તમારે જે સેકન્ડ છે મિત્રો તેને 0 થઈ જવા દેવાનું રહેશે। તો અહીંયાથી આપણે જે સેકન્ડ પડી રહ્યા છે દોસ્તો તેને આપણે એકવાર 0 થઈ જવા જઈએ, અને ટેલિગ્રામ ગ્રુપને જોઈન ના કર્યું તો જોઈન કરી લેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, અને ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી નાખજો। તો અહીંયાથી 0 સેકન્ડ થઈ જવા કરે છે દોસ્તો, તમે જોઈ રહ્યા છો આપણે 0 સેકન્ડ થઈ ગયું। ત્યારબાદ નીચેની સાઈડ આવી જવાનું રહેશે, નીચેની સાઈડ આવશો ત્યારબાદ દોસ્તો તમને અહીંયાથી ઓપન કન્ટિન્યુનો ઓપ્શન જોવા મળી જશે, આપણે તમે જોઈ રહ્યા છો। તો સિમ્પલ જે ઓપન કન્ટિન્યુનો ઓપ્શન જોવા મળે છે તેના પર ક્લિક કરવાનું રહેશે, તેના પર ક્લિક કરશો એ નાની એવી એડ આવશે તેને સ્કીપ કરી નાખજો। ત્યારબાદ દોસ્તો તમે રીડાયરેક્ટિંગ થઈ જશો, જે અલાઇટ મોશન એપ છે તો ઓટોમેટિક અહીંયાથી ઓપન થઈ જશે। તો અહીંયાથી તમે જોઈ રહ્યા છો રીડાયરેક્ટિંગ લખાઈ રહ્યું છે, તો અહીંયાથી તો આપણે થોડો વેટ કરી લઈશું। ત્યારબાદ આ રીતના તમારી સામે થોડું લોડિંગ લેશે, ત્યારબાદ અહીંયાથી જે અલાઇટ મોશન એપ છે ઓપન થઈ જશે, વેરીફાઈ લિંક લખાશે, ત્યારબાદ અહીંયાથી તમને ઇમ્પોર્ટનો ઓપ્શન જોવા મળશે। તો સિમ્પલ ઇમ્પોર્ટના ઓપ્શન પર ક્લિક કરી તમારે જે પહેલાં બીટમાર્ક છે મિત્રો તેને ઇમ્પોર્ટ કરી લેવાનો, તેવી જ રીતે મિત્રો તમારે ઇફેક્ટને પણ ઇમ્પોર્ટ કરી લેવાની રહેશે અલાઇટ મોશનની અંદર, બંનેના આપણે ઇમ્પોર્ટ કરી લેવાના રહેશે। તો અહીંયાથી પહેલાં સૌપ્રથમ બીટમાર્ક આપણે ઇમ્પોર્ટ કરી લીધો, ત્યારબાદ દોસ્તો ઇફેક્ટ મારી જોડે ઓલરેડી ઇમ્પોર્ટ કરેલી છે, તમે ઇમ્પોર્ટ કરી લેજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે। તો બીટમાર્ક ઓપન કરશો એટલે મિત્રો આપણને તમને બીટમાર્ક જોવા મળશે। તો અહીંથી આપણે બીટમાર્ક જોવા મળે તો મિત્રો અહીંયાથી કોઈ પણ બીટમાર્ક કરવાની જરૂર નથી મિત્રો, ઓલરેડી આપણે બીટમાર્ક કરીને આપ્યું છે। તો તમે અહીંયાથી ફોટો એડ કરવા માટે સૌપ્રથમ સ્ટાર્ટિંગની અંદર આપણને આવી જવાનું, ત્યારબાદ અહીંયા પ્લસનો ઓપ્શન જોવા મળે છે તેના પર ક્લિક કરી મીડિયાના ઓપ્શનમાં જતું રહેવાનું, ત્યારબાદ અહીંયાથી જે ફોટો ઇમેજ લેવાનો હોય મિત્રો તે ઇમેજ પર ક્લિક કરી દેવાનું રહેશે। તો અહીંયાથી મિત્રો તમારે જે કોઈ ઇમેજ હશે મિત્રો તેને સિલેક્ટ કરી લેવાનું રહેશે। તો અહીંથી આપણે જે ઇમેજ છે તેને સિલેક્ટ કરી લઈએ, ત્યારબાદ ઉપર 3 ટપકાનો ઓપ્શન જોવા મળે છે ખૂણાની અંદર, તેના પર ક્લિક કરી અહીંયાથી તમને ફિલ કમ્પોઝિશન એડનો ઓપ્શન જોવા મળી જશે, 1, 2, 3, 4 અને 5મા નંબરનો। તો જે 5મા નંબરનો ફિલ કમ્પોઝિશન એડનો ઓપ્શન જોવા મળે તેના પર ક્લિક કરી દેવાનું રહેશે। તેના પર ક્લિક કર્યા બાદ દોસ્તો અહીંયાથી તમારે લાસ્ટમાં આવી જવાનું રહેશે, જે બીટમાર્ક છે તેના લાસ્ટમાં આવ્યા બાદ દોસ્તો તમારે અહીંયાથી ફોટા પર ક્લિક કરી ઓપ્શન જોવા મળશે તેના પર ક્લિક કરી દેવાનું, તેના પર ક્લિક કરશો એટલે ફોટાની લંબાઈ કંઈક સ્ટેટસ પ્રમાણે થઈ જશે આપણે। ત્યારબાદ દોસ્તો તમારે શું કરવાનું રહેશે, આટલું કર્યા બાદ દોસ્તો તમારે જે ઇફેક્ટ છે તેને ઓપન કરી લેવાની રહેશે। તો અહીંથી આપણે ઇફેક્ટ છે તેને ઓપન કરી લઈએ, અહીંથી બેગ આવતા રહે, બેગ આવ્યા બાદ દોસ્તો ઇફેક્ટ છે તેને અહીંયા પ્રોજેક્ટના ઓપ્શનમાં આવી અહીંયાથી ઇફેક્ટ આપણે એડ કરશો એટલે જોવા મળી જશે। તો અહીંથી ઇફેક્ટને ઓપન કરી લઈને ઇફેક્ટ ઓપન કર્યા બાદ દોસ્તો તમને આપણે ઇફેક્ટ જોવા મળી જશે। તો આપણે ઇફેક્ટ જોવા મળે ત્યારબાદ દોસ્તો અહીંયા જે પ્લસનો ઓપ્શન જોવા મળે છે તેના પર ક્લિક કર્યો, ત્યારબાદ ત્યાં સિલેક્ટ લેયરનો ઓપ્શન જોવા મળે છે, સિલેક્ટ ઓલ લેયર, તો તેના પર ક્લિક કરી દેજો। ફરી પ્લસના ઓપ્શન પર ક્લિક કરજો, અહીંથી 3જા નંબરનો કોપી લેયરનો ઓપ્શન જોવા મળશે તેના પર ક્લિક કરી દેજો। આટલું કર્યા બાદ અહીંથી બેગ આવી જવાનું રહેશે, જે બીટમાર્ક છે તો તેને ઓપન કરી લેવાનું રહેશે। તો અહીંથી આપણે જે બીટમાર્ક છે દોસ્તો તેને ઓપન કરી લઈએ અહીંથી। તો અહીંથી બીટમાર્ક ઓપન કર્યા બાદ આપણને સ્ટાર્ટિંગની અંદર આવી જશે, અહીંયાથી તમે જોઈ રહ્યા છો 0 સેકન્ડ પર, ત્યારબાદ અહીંયા પ્લસનો ઓપ્શન જોવા મળે છે તેના પર ક્લિક કરી અહીંયાથી તમને પેસ્ટલ લેયરનો 4થા નંબરનો ઓપ્શન જોવા મળી જશે, તેના પર ક્લિક કરી દેજો। તેના પર ક્લિક કરશો ત્યારબાદ તમારે અહીંયાથી જોઈ રહ્યા છો કે આપણે ઇફેક્ટ લાગી જશે, અને અહીંયાથી મિત્રો બીટમાર્ક પણ આપણે જે ઇફેક્ટ મિત્રો ઓલરેડી લગાવીને આપી છે, અહીંથી લાઇટિંગ ઇફેક્ટ બધું મિત્રો ઓલરેડી આપણે સેટ કરીને આપી છે, અહીંથી કંઈ પણ સેટ કરવાની જરૂર નથી મિત્રો, અહીંથી માત્ર આપણને ફોટો તમારે ચેન્જ કરી લેવાનો રહેશે। ત્યારબાદ તમારે જે સ્ટેટસ ત્યાંથી બનીને રેડી થઈ જશે, અહીંથી તમે જોઈ રહ્યા છો બીટમાર્ક પ્રમાણે આપણે ઓલરેડી ઇફેક્ટ લગાવીને આપતા હોઈએ છીએ, કારણ કે મિત્રો તમને ઇફેક્ટ લેવાની અંદર પ્રોબ્લેમ આવતો હોય છે એટલા માટે આપણે ઓલરેડી ઇફેક્ટ લગાવીને આપતા હોઈએ છીએ। તો આપણે દોસ્તો તમારે સ્ટેટસ છે મિત્રો બંને રેડી થઈ જશે, અહીંયાથી તમે જોઈ રહ્યા છો કલર ઇફેક્ટ પણ મિત્રો ઓલરેડી આપણે લગાવીને આપીએ છીએ, અહીંથી કોઈ પણ છેડછાડ કરવાની જરૂર નથી। આપણે તમારે જે સ્ટેટસ છે બંને રેડી થઈ જાય ત્યારબાદ એક્સપોર્ટ કરવા માટે ઉપર 3 ઓપ્શન પર ક્લિક કરજો, નીચે એક્સપોર્ટનું બટન જોવા મળે છે તેના પર ક્લિક કરી સ્ટેટસને એક્સપોર્ટ કરી લેવાનું રહેશે। તો
તો દોસ્તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.